ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાળકોથી માંડીને મોટાને બધાને ભાવે એવી મેકડોનલ્ડ સ્ટાઇલ આલુ ટિક્કી બર્ગર. અહીંયા આપણે ફ્રોઝન વટાણા લીધા છે, એટલે થોડીવાર માટે તેને પાણીમાં પલાળી રાખશું. હવે એક મસાલાની પેસ્ટ બનાવવા માટે આપણે મિક્સર ગ્રાઇન્ડર જારમાં કોથમીર લેશું. તેમાં તીખી લાલ મરચી, 2 થી 3 કળી લસણની નાખશું, એક નાનકડો ટુકડો આદુનો. ત્યારબાદ તેમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું, ચપટી હળદર અને જીરું. ત્યારબાદ તેમાં થોડો ગરમ મસાલો પણ નાખશું, જેથી તેમાં તીખાશ સરસ આવે. તમે ઈચ્છો તો મરી પણ નાખી શકો છો અને સ્વાદ મુજબ મીઠું નાખી અને છેલ્લે તેમાં અડધા લીંબુનો રસ નીચોવીને એક પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આપણે ટિક્કીમાં બાઇન્ડિંગ સારું આવે તેના માટે જાડા પૌવાને પાણીથી ધોઈને તેને ચાળણીમાં કોરા કરવાના છે. પૌવાને કોરા થાય તે દરમિયાન બટેકા બફાઈ ગયા હોય તે બટેકાની છાલ કાઢી લેવી. આ બટેકાને આપણે વરાળે બાફવાના છે, તેથી ટિક્કી સોગી ન થઈ જાય અને બને ત્યાં સુધી બટેકાને થોડા ઓછા બાફવા. હવે આપણે બટેકાને ખમણી લેશું, એટલે એમાં જરાય કટકી ન રહે. આપણા બટેકા ખમણાઈને રેડી છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાના થશે. હવે આપણે એક પેનમાં 1.5 થી 2 ચમચી જેટલું તેલ મૂકી અને તેલ ગરમ થાય એટલે તેમાં આપણે જે કોથમીરની પેસ્ટ બનાવી છે તે નાખીને સતત હલાવતા રહીશું. આ પેસ્ટને આપણે અડધીથી 1 મિનિટ પાણી બળી જાય ત્યાં સુધી સાતળવાની છે. આપણી આ પેસ્ટ તૈયાર છે. તેમાંથી પાણી સાવ બળી ગયું છે. હવે આપણે વટાણા તેમાં નાખી દઈશું. વટાણામાંથી પાણી કાઢીને નાખવાના છે. હવે આ વટાણાને બરાબર મિક્સ કરીને તેને ઢાંકીને ચડવા દેવાના છે. તે દરમિયાન આપણા પૌવા પલળી ગયા છે. પૌવા આ રીતે એકદમ કોરા હોવા જોઈએ. હવે આપણા વટાણા તૈયાર છે. આપણે વટાણાને જરાક હાથેથી દાબીને જોઈ લેવા અને પછી તેમાં પલાળેલા પૌવા નાખી દેવા. પલાળેલા પૌવા નાખીને તેનું મિશ્રણ બરાબર હલાવવું. તે એકદમ મિક્સ થઈ જાય પછી તેને આપણે સ્મેશરથી સ્મેશ કરી દેવું. આને આપણે અધકચરું સ્મેશ કરવાનું છે. યાદ રાખવું કે વટાણાના પૂરેપૂરા સ્મેશ ન થઈ જાય. હવે આપણું આ તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરીને આપણે જે બાફેલા બટેકાનો માવો તૈયાર કર્યો છે તેમાં આ મિશ્રણ એડ કરવું. આ મિશ્રણ નાખીને તેને ચમચી વડે બધું બરાબર એકદમ મિક્સ કરી દેવાનું છે. આ કોથમીરની પેસ્ટ બનાવવાનું એક કારણ એ છે કે તેમાં બધા મસાલા જુદા જુદા એડ નથી કરવા પડતા. હવે આપણે તેને થોડીવાર ફ્રીજમાં મૂકી દઈશું. આપણે ટિક્કી ક્રિસ્પી બનાવવા માટે મેંદા અને કોર્નફ્લોરનું બેટર બનાવશું. આ બેટર બનાવવા માટે આપણે 3 ચમચી જેટલો કોર્નફ્લોર અને 1 થી 1.5 ચમચી જેટલો મેંદાનો માપ લેશું. આ માપ આપણે પરફેક્ટ લેવાનું રહેશે, તેથી આપણી ક્રિસ્પી ટિક્કી બને. હવે આપણે તેમાં પાણી એડ કરતા જશું અને બેટર બનાવશું. આપણે પાણી ધ્યાન રાખીને નાખશું, જેથી આપણું બેટર મીડિયમ થીક બને. આ બેટરમાં લમ્સ બિલકુલ ન રહે તેનું ધ્યાન રાખવું. હવે આપણું બેટર તૈયાર છે. હવે આપણે જે ફ્રીજમાં મૂકેલું ટિક્કીનું મિશ્રણ હતું તે બહાર કાઢી અને તેને એક પ્લેન સરફેસ ઉપર ટિક્કી બનાવશું. આ ટિક્કી બનાવતી વખતે એક વસ્તુનું ધ્યાન રાખવું કે તેનો જે આપણે ટિક્કીનો ગોળો બનાવશું તે એકદમ સ્મૂથ હોવો જોઈએ અને ક્યાંયથી ક્રેક ન રહે તેનું ધ્યાન રાખવું. તેથી આપણી ટિક્કી સરસ બનશે. ટિક્કીને આ રીતે પ્લેન સરફેસ ઉપર બધી સાઈડ રોલ કરશું, જેથી ટિક્કી સરસ વળશે.
તમે જોઈ શકો છો આપણી ટીકી કેવી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બેટરમાં થોડુંક મીઠું નાખીને આપણી જે ટીકી આપણે તૈયાર કરી છે એ બેટરમાં ડીપ કરશું. હવે બેટરમાં ટીકી ડીપ કરીને તેને ફોર્ક વડે આ રીતે હળવા હાથે જ એકદમ કરવી, અને ફોર્ક વડે કરવાથી એમાં જે વધારાનું બેટર ઉપર આવી ગયું હોય છે તે નીચે રહી જાય છે. એટલે આ રીતે કરવાથી આપણને ઘણી સરળતા રહેશે. હવે તેને બ્રેડ ક્રમ્સમાં રગદોળશું. બ્રેડ ક્રમ્સમાં આ રીતે કરવાથી બધે બ્રેડ ક્રમ્સ સરસ રીતે લાગી જાય છે. અને હવે તેને તેલમાં તળવી. ટીકીને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય એટલે કાઢી લેવી. આ ટીકીને તેલમાં તળવાથી જ બેસ્ટ રિઝલ્ટ મળે છે. તમે જોઈ શકો છો કે આપણી ટીકી કેવી ક્રન્ચી બની છે. આ ટીકી 30 મિનિટ સુધી આવી જ રહે છે. હવે આપણે બર્ગરને બંને વચ્ચેથી કટ કરીશું અને બંને સાઈડને બટર વડે શેકી લેશું. એક સાઈડ બરાબર શેકાય એટલે તેને પલટાવીને બીજી બાજુ જરાક જ શેકી અને બર્ગરને તવા ઉપરથી ઉતારી લેવા. હવે બર્ગરના નીચલા ભાગ ઉપર આપણે બર્ગર મેયો સ્પ્રેડ લગાડવાનું. આ સ્પ્રેડ આપણે થોડુંક વધારે જ મૂકવું જેથી ટેસ્ટ સારો આવે છે. તેના ઉપર આપણે બનાવેલી ટીકી મૂકવી. ત્યારબાદ તેના ઉપર ડુંગળીની સ્લાઈસ મૂકવી. આ ડુંગળીની સ્લાઈસને મેં વિનેગર અને મીઠામાં થોડીવાર ડીપ કરીને રાખી છે. તેના ઉપર ટમેટાની સ્લાઈસ ગોઠવવી. પછી ચીઝ સ્લાઈસ મૂકી અને બર્ગરના ઉપલા ભાગ ઉપર પણ આપણે સ્પ્રેડ લગાડી અને બંને બર્ગરને આપણે ભેગા કરી દઈશું. તો તૈયાર છે આલુ ટિક્કી બર્ગર. આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી બાય બાય. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એપની લિંક આપેલી છે. તે એપમાં ગુજરાતી વાનગીઓ 3 અલગ અલગ ભાષામાં આપેલી છે. તો આપ જરૂરથી ડાઉનલોડ કરી લેજો.